ઈસુનો જય, પ્રભુની જય. હાલેલુયા, હાલેલુયા, હાલેલુયા. પ્રભુનો આભાર. આપણે અભ્યાસ કર્યો કે પ્રભુનો શબ્દ ક્યારેય નિષ્ફળ જતો નથી. ઉચ્ચારેલો શબ્દ ક્યારેય ખાલી જતો નથી કે અસર કર્યા વગર રહેતો નથી. પૂર્ણતાને પામ્યા વગર પાછો ફરતો નથી. જે બાબત માટે તેને મોકલવામાં આવ્યો હોય તે ઈચ્છા પૂર્ણ કર્યા વગર રહેતો નથી. આજે આપણે અભ્યાસ કરીશું કે પ્રભુનો શબ્દ ક્યારેય ખાલી જતો નથી, જે હંમેશા બે મુદ્દા પર કામ કરે છે. પ્રભુનો શબ્દ ને પ્રભુનો આત્મા બંને સાથે કામ કરે છે. પરંતુ વધારે મહત્ત્વનું એ છે કે તે કેવી રીતે સાથે કામ કરે છે. આપણે શીખ્યા કે પ્રભુનો શબ્દ અને પ્રભુનો આત્મા સાથે કામ કરે છે, પણ તેઓ કેવી રીતે સાથે કામ કરે છે? તેઓ કેવી રીતે એકબીજાને પ્રત્યુત્તર આપે છે? હાલેલુયા. એટલે ચાલો આપણે વચનમાં જઈએ ને મારે આ સત્યને કેવી રીતે પૂર્ણ કરવાનું છે, આ બાબતમાં જોવાનું એ છે કે પ્રભુનો શબ્દ શું છે અને તે પ્રભુનો શબ્દ આપણા દરેક માટે શું કરે છે. આપણે શીખ્યા કે તે પૂર્ણતાને પામે છે અને ક્યારેય ખાલી હાથે પાછો ફરતો નથી. છતાં પ્રભુનો શબ્દ જે મારા અને તમારા જીવનમાં ફળ લાવે છે, તે હંમેશા એ બાબત પર નિર્ભર કરે છે કે હું અને તમે કેવી રીતે તેને પ્રત્યુત્તર આપીએ છીએ. પ્રભુની જય. એટલે આપણને ખબર છે કે પ્રભુની વાણી જીવંત છે. આપણને ખબર છે કે પ્રભુની વાણી શક્તિશાળી છે. આપણને આ બધું ખબર છે, પણ પ્રશ્ન એ થાય છે કે કેમ આ વાણી મારા જીવનમાં કામ કરતી નથી? પ્રભુનો છે. હવે આપણે જોઈશું કે એવું કયું માપદંડ છે જે આ પ્રભુની વાણી મારા જીવનમાં કામ કરે અને પરિણામ લાવે. થેસલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય 2, કડી 13. વળી એ માટે પણ અમે ઈશ્વરનો સતત આભાર માનીએ છીએ કે અમારી પાસે તમે ઈશ્વરની વાણી સાંભળી ત્યારે તેને કોઈ માણસની વાણી તરીકે નહીં, પણ એના સાચા સ્વરૂપમાં ઈશ્વરની વાણી તરીકે સ્વીકારી. એ વાણી તમ વિશ્વાસીઓમાં કાર્ય કરી રહી છે. એટલે આ બાબતના બે કારણો છે. પહેલી બાબત એ છે કે પ્રભુની વાણી અને પ્રભુનો આત્મા સાથે કામ કરે છે અને ફળ લાવે છે. સૌથી પહેલાં એ ધ્યાનમાં રાખવાનું છે કે હું તેને ક્યારેય માણસના લખાણ કે માણસની વાણી તરીકે ન લઉં. આપણે હંમેશા સ્વીકારવું જોઈએ કે તે વાણી હંમેશા સીધી ઈશ્વર તરફથી છે અને મનુષ્ય તરફથી નથી. એટલે પ્રભુની વાણી એ આધારે કાર્ય કરે છે કે મારા અને તમારા જીવનમાં આપણે કેવી રીતે તેનો પ્રત્યુત્તર આપીએ છીએ. અને મારો પ્રથમ પ્રત્યુત્તર એવો હોવો જોઈએ કે તે વાણી સીધી પ્રભુ તરફથી આવેલી છે અને તે પ્રભુની વાણી છે, નહીં કે કોઈ વ્યક્તિની. ઘણું મહત્ત્વનું છે. અને બીજું, આપણે તેને પૂર્ણ શ્રદ્ધામાં સ્વીકારવાની છે. આપણે વિશ્વાસ રાખવાનો છે. સંત પાઉલ કહે છે કે જ્યારે આપણે વાણીને પ્રભુથી આવેલી છે તેનો સ્વીકાર કરીએ છીએ અને વિશ્વાસ કરીએ છીએ કે તે આપણામાં કામ કરશે, જે પ્રભુ ઈચ્છે છે તે થાય, ત્યારે જ પ્રભુની વાણી અને પ્રભુનો આત્મા સાચે જ ફળ લાવશે. એટલે કઈ બે જરૂરિયાતો છે? પહેલું, પ્રભુની વાણી મનુષ્ય તરફથી આવતી નથી, પણ ભલેને તે વ્યક્તિના મુખેથી પ્રગટ થઈ હોય, તેની વાણી નથી, પરંતુ પ્રભુની વાણી છે. બીજું, વિશ્વાસ રાખવો જોઈએ કે પ્રભુની વાણી જે મનુષ્યના મુખેથી બહાર આવી છે
તેમાં આપણામાં કાર્ય કરવાની ક્ષમતા છે. જેઓ તેમાં વિશ્વાસ મૂકે છે ત્યારે આમ થાય છે. એટલે આ બે જરૂરિયાતોને અમલ કરો. પહેલું, મારે સ્વીકારવું રહ્યું કે તે સંદેશ કોઈ મનુષ્ય તરફથી નહીં પણ પ્રભુ તરફથી છે. બીજું, મારે તેને વિશ્વાસથી સ્વીકારવાનું છે કે પ્રભુ મારામાં જે કરવા ઈચ્છે છે તે કાર્ય કરશે. સ્વર્ગીય પિતા, અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારો મહિમા કરીએ છીએ કે તમે અમને બે શક્તિશાળી સત્ય આપ્યા કે પ્રભુની વાણી ક્યારેય પાછી ફરતી નથી. તે જેના માટે મોકલવામાં આવી હતી તે પૂર્ણ કરીને જ રહે છે. અમે એ પણ શીખ્યા કે પ્રભુની વાણી જીવંત અને કાર્યરત છે. બે ધારી તલવાર કરતાં પણ વધુ શક્તિશાળી છે. અને આજે, હે પ્રભુ, અમે શીખ્યા કે પ્રભુની વાણી ભલે તે મનુષ્ય દ્વારા લખાયેલ હોય છતાં તે પ્રભુની વાણી છે. જ્યારે અમે એ વાણીમાં વિશ્વાસ કરીએ છીએ ત્યારે તે ફળ આપે છે. પિતા પરમેશ્વર, પ્રભુ ઈસુના નામમાં કહે છે, પ્રેષિતોના ચરિત્રો અધ્યાય 16 કડી 31માં જણાવ્યું છે તેમ, ભગવાન ઈસુ ઉપર શ્રદ્ધા રાખ એટલે તારો ઉદ્ધાર થશે, તારો અને તારા કુટુંબનો. એટલે પિતા, અમે માનીએ છીએ કે આ વાણી તમારી વાણી છે, તમારું વચન છે, તમારી બાંહેધરી છે. તમે કહ્યું કે જ્યારે અમે વિશ્વાસ રાખીએ ત્યારે અમારા કુટુંબની દરેકે દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય. પિતા પરમેશ્વર, હું પ્રભુ ઈસુના નામમાં જેમનો ઉદ્ધાર થયો નથી તેવા દરેક કુટુંબને, કુટુંબના દરેક સભ્યને કહું છું, પ્રભુ ઈસુના નામમાં દરેક આત્મા, અંધકારની શક્તિ જે સ્નેહીજનને સત્ય સ્વીકારવામાં બાધારૂપ બન્યો છે, નાઝરેત ઈસુના નામમાં હું તને બાંધું છું. પ્રભુ ઈસુના નામમાં, કારણ તમે કહ્યું છે માથી 18:18માં, પ્રભુ ઈસુ, તમે ખાતરીથી કહ્યું છે કે જેની જેની તમે પૃથ્વી ઉપર બંદી કરશો તેની તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે. એટલે શૈતાન, હું તને પ્રભુ ઈસુના નામમાં બાંધું છું. હું તારા બધા કાર્યોને બાંધું છું. તારા બધા જ શૈતાનના કાર્યોને બાંધું છું. આ વ્યક્તિના જીવનમાં, તેના કુટુંબીજનોના જીવનમાં હું દેવદૂતોને છોડું છું, જઈને ઉદ્ધાર લઈ આવે. હું બોલી રહ્યો છું એ આત્માની બંદી કરવામાં આવે છે. હું પ્રભુની વાણી બોલું છું. સર્વશક્તિમાન પ્રભુ, તમે કહ્યું હતું કે પ્રકાશ પ્રગટો. એટલે હું આ સ્નેહીજનના કુટુંબમાં બોલું છું. પ્રભુ ઈસુના નામમાં દરેક કુટુંબના સભ્યને ઉદ્દેશીને બોલું છું, પ્રકાશ પ્રગટો. આ શબ્દોને ઉચ્ચાર્યા છે તે મારા શબ્દો નથી, પણ સર્વશક્તિમાન પ્રભુ તમારા શબ્દો છે. અને તમે કહ્યું છે, જ્યારે હું વિશ્વાસ રાખું ત્યારે શબ્દ સાચે સાચ કામ કરશે. એટલે આપણે જાહેર કરીએ, પ્રભુની દરેક વ્યક્તિ કે તે આત્માને બંદી બનાવવામાં આવ્યો છે. હૃદય પ્રકાશથી ઝળાઝળા થઈ ગયું છે. અજ્ઞાનનો પડદો ઉઠાવી લેવામાં આવ્યો છે. વ્યક્તિએ હૃદય પલટો કર્યો છે. વ્યક્તિએ જીવન બદલ્યું છે. પ્રભુના વચનની ઘોષણાથી વ્યક્તિને સત્યનું ભાન થયું છે. વ્યક્તિએ શુભ સંદેશ સ્વીકાર્યો છે. વ્યક્તિનો નવજન્મ થયો છે. પવિત્ર આત્મા દ્વારા વ્યક્તિનો અભિષેક થયો છે. પ્રભુના નામમાં દરેક અડચણ દૂર થઈ ગઈ છે. દરેક ગુલામીમાંથી છુટકારો મળ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આત્મા સાથે મહાન મિલન થયું છે. પ્રભુ, તમારો આભાર માનું છું કે આ મેળાપે વ્યક્તિના જીવનને ધરમૂળથી બદલી નાખ્યું છે.
વ્યક્તિને નવજીવન પ્રાપ્ત થયું છે. વ્યક્તિ અભિષિક્ત થયો છે. આ વહાલા સભ્યો ઉપર પવિત્ર આત્માનું અવતરણ થયું છે અને દરેક બંધન, દરેક શાપ, દરેક નબળાઈનો નાશ કરવામાં આવ્યો છે. આ વ્યક્તિની આધ્યાત્મિક આંખ ખુલી ગઈ છે. દરેક બંધનમાંથી મુક્તિ મળી છે. જુલમ નાબૂદ થયો છે. સર્વશક્તિમાન પ્રભુના વચનો સાંભળવા કાન અભિષેક થયો છે. પ્રભુના નામમાં તમારો આભાર. મહાન સેવક પેદા થયો છે. શુભ સંદેશની ઘોષણા કરે છે. આ વહાલા વ્યક્તિનો દરેક બીમારી, રોગ અને શૈતાનના દરેક કાર્યથી પૂરેપૂરો છુટકારો થયો છે અને આ વ્યક્તિ પ્રભુની વાણી માટે ભૂખ્યા થયા છે. તેમને પ્રભુની વાણીથી ભરપૂર કરવામાં આવ્યા છે. પ્રભુનો આત્મા શક્તિશાળી થયો છે. તેમનો આત્મા સમૃદ્ધ થયો છે. પ્રભુના શક્તિશાળી નામમાં આમેન, આમેન, આમેન. પ્રભુના નામમાં આમેન.